નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ અને વિવેકાનંદ વિનય મંદિરની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ફરી મળ્યા છીએ ત્યારે વિષય અર્થશાસ્ત્રમાં ધોરણ 12ની અંદર અર્થશાસ્ત્રમાં આલેખ અને ચેપ્ટર 1ની અંદર આજે આપણે અભ્યાસ કરવાનો છે લેક્ચર 8માં કે તેની અંદર અર્થશાસ્ત્રમાં અગાઉ આપણે શીખ્યા તે મુજબ આકૃતિના પ્રકારો, આલેખના પ્રકારો, ક્યાં ક્યાં કેવી રીતે આલેખનો ઉપયોગ થતો હોય, આ તમામ પ્રકારની બાબતો છે તેને આપણે જોઈ જાણી અને તપાસી. પરંતુ હવે અમુક પ્રકારના અર્થશાસ્ત્રના અભ્યાસની અંદર અમુક પ્રકારની ટેકનોલોજીનો પણ ઉપયોગ થતો હોય છે. એ કયા પ્રકારની બાબતો હોય છે કે જેની અંદર એ ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય, તો એ વસ્તુને આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે આજે કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ. અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીનો ઉપયોગ. કે અર્થશાસ્ત્રના અભ્યાસની અંદર અમુક પ્રકારની એવી ટેકનોલોજી હોય છે કે એ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે થતો હોય, તો કે તેની અંદર ઘણા બધા પ્રકારની બાબતો એવી હોય છે કે જેની અંદર અમુક પ્રકારની એવી ટેકનોલોજી છે કે જે ટેકનોલોજીની મદદથી અર્થશાસ્ત્રની અંદર એ પ્રકારની બાબતો છે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો અમુક પ્રકારની એવી ટેકનોલોજી કે જેને જોઈએ, નંબર 1 કઈ ટેકનોલોજી, તો કે પ્રેઝન્ટેશન બનાવવા અથવા તૈયાર કરવા. પ્રેઝન્ટેશન બનાવવા અથવા તો તેને તૈયાર કરવા. અર્થશાસ્ત્રની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કર્યો અને તેની અંદર પ્રેઝન્ટેશન બનાવી. પ્રેઝન્ટેશન બનાવી એટલે કે કોઈ પણ પ્રકારની વસ્તુ એવી છે કે જેને ધ્યાનમાં રાખી અને આપણે એમ કહી શકીએ કે સ્લાઇડ. અને સ્લાઇડની અંદર વિગતવાર 1, 2, 3, 4 આવી રીતે અલગ અલગ પ્રકારની સ્લાઇડો બનાવી તૈયાર કરી અને પછી એનો શું કરવો, તો કે સ્લાઇડ શો કરવો. કે કોઈ પણ પ્રકારની વિગતો છે વ્યવસ્થિત રીતે એક એક ક્રમની અંદર સ્લાઇડમાં ગોઠવી અને પછી વિગતવાર સ્લાઇડની અંદર તેની ગોઠવણ કરી અને વિગતવાર સ્લાઇડ છે તે સ્લાઇડનો શો કરી અને પછી વિગતવાર આવી રીતે 4 સ્લાઇડો છે તેને રજૂ કરી અને પછી તેને દર્શાવવી. એટલે કે શું થયું, આને આપણે એવું કહી શકીએ કે પ્રેઝન્ટેશન. એટલે કે આપણે કોઈ પણ પ્રકારની માહિતી છે તેને રજૂ કરી, પ્રેઝન્ટેશન બનાવ્યું, તૈયાર કરી લીધા બાદ સ્લાઇડનો શો કર્યો, દર્શાવી અને પછી એ પ્રેઝન્ટેશન છે તેને લોકો સમક્ષ આપણે રજૂ કર્યું. કારણ કે એવા પ્રકારની બાબતો છે કે જેને ધ્યાનમાં રાખી અને એ પ્રેઝન્ટેશન છે તે દર્શાવી શકાય અને રજૂ કરી શકાય. અને આવા પ્રકારની બાબતો છે તેની અંદર અભ્યાસક્રમની અંદર અમુક પ્રકારની એવી કે જેને આપણે કહીએ છીએ ટેકનોલોજી, કે આવી ટેકનોલોજીનો જો ઉપયોગ કરીએ આપણે તો ટેકનોલોજીની મદદથી પણ કોઈ પણ પ્રકારની વસ્તુ છે તેને ભણાવી શકાય અથવા તો દર્શાવી શકાય. તો આ પહેલા પ્રકારની બાબત થઈ કે તમારે શું કરવું, તો કે પ્રેઝન્ટેશન બનાવવું, તૈયાર કરવું અને પછી ત્યારબાદ તેનો શું કરવો, સ્લાઇડ શો કરવો. બરાબર. મતલબ કે સ્લાઇડ સ્લો અને તેને દર્શાવવી. ત્યારબાદ આવે છે બીજા નંબરની બાબત, એક્સેલ વર્કશીટ. જે કમ્પ્યુટરની અંદર એક્સેલ વર્કશીટનો જે ઉપયોગ કરવામાં આવે છે તે વર્કશીટની અંદર શું કરી શકાય, તો કે આ એક્સેલ વર્કશીટ છે એ એક્સેલ વર્કશીટની મદદથી અમુક પ્રકારની આંકડાકીય માહિતી અને અંદાજપત્રો છે તે દર્શાવી શકાતા હોય છે. તો આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર વિષયની અંદર આ એક્સેલ વર્કશીટની અંદર તમારી તમામ પ્રકારની બાબતો છે તે દર્શાવી શકાય. કઈ, તો કે આંકડાકીય, અંદાજપત્ર વગેરે બાબતોનો
સંગ્રહ કરી શકાય છે. આંકડાકીય અંદાજપત્ર અને વગેરે બાબતોનો તેની અંદર શું કરી શકાય તો કે તેમાં સંગ્રહ કરી શકાય છે. કારણ કે એક્સેલ વર્કશીટ છે તે એક્સેલ વર્કશીટ અમુક પ્રકારની વિગતો એવી બનાવે છે કે જેની અંદર શું કરે એ તો કે અમુક પ્રકારના સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર વગેરે બાબતોનો હિસાબ કિતાબ કરી ગણતરીઓ કરી અને પછી શું કરે છે તો કે દર્શાવે છે. તો એક્સેલ વર્કશીટ છે તે પણ અર્થશાસ્ત્રના અભ્યાસની ટેકનોલોજીની અંદર પણ આવી રીતે એ ઉપયોગમાં લઈ શકાય છે અને તે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર વગેરે વસ્તુ છે તેને એ કરી શકે છે અને તેની અંદર તેની ગણતરી કરવામાં આવે છે. તો આ નંબર 2 ની બાબત થઈ કે જે એક્સેલ વર્કશીટ છે તે આવી રીતે કામ કરે છે. ત્યારબાદ અર્થશાસ્ત્રના ટેકનોલોજીના ઉપયોગની અંદર 2 પૂર્ણ થયું. ત્યારબાદ આવે છે ત્રીજું આકૃતિ અને આલેખ દોરવા. આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો. આકૃતિ અને આલેખ દોરવા માટેના પ્રોગ્રામ કે જેની અંદર કોઈ પણ પ્રકારના શું કહીએ આપણે તો કે ચાર્ટ, નકશા, અમુક પ્રકારની એવી પ્રેઝન્ટેશન કે જેની અંદર આકૃતિ પણ તમે કોમ્પ્યુટરના પ્રોગ્રામની મદદથી દોરી શકો, કોમ્પ્યુટર પ્રોગ્રામની મદદથી આલેખ પણ દોરી શકો અને એની અંદર ચાર્ટ, નકશા, પ્રેઝન્ટેશન છે તે રજૂ કરી અને અલગ પ્રકારની બાબતો છે તેને દર્શાવી શકાય છે કે જેથી કરી અને આ તમામ પ્રકારની બાબતો છે તે દોરવા માટે તમે આવી રીતે તેનો ઉપયોગ કરી શકો. આકૃતિ અને આલેખ દોરવા માટેના પણ આ પ્રોગ્રામો છે જે પ્રોગ્રામોને ધ્યાનમાં રાખી અને આ પ્રકારની બાબતો છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો પણ એક પ્રકારની ટેકનોલોજીનો ઉપયોગ થયો કે આ ટેકનોલોજીની અંદર આકૃતિ અને આકૃતિ દોરી શકાય, આલેખે દોરી શકાય કમ્પ્યુટરની મદદથી. કોમ્પ્યુટરના એવા પ્રકારના પ્રોગ્રામો છે કે જેની અંદર એ કોમ્પ્યુટરમાં તમે આકૃતિ પણ દોરી શકો, તમે આલેખ પણ દોરી શકો અને દોરી લીધા પછી તમે આ વસ્તુને તમારા કોમ્પ્યુટરની અંદર સંગ્રહ કરવો, મતલબ કે તેને તમે સાચવી શકો અને જરૂરિયાત પડે ત્યારે તેની અંદર કોઈ પણ પ્રકારના ફેરફારો મતલબ કે અપડેટ કરી શકો. અપડેટ કરવું મતલબ કે એની અંદર કોઈ પણ પ્રકારના સુધારા વધારા હોય છે તો આ સુધારા વધારા છે તે કરી શકો છો અને સુધારા વધારાને ધ્યાનમાં રાખી અને તમામ પ્રકારની બાબતો છે તે ચાર્ટ, નકશા અથવા તો પ્રેઝન્ટેશનને ધ્યાનમાં રાખી અને આ વસ્તુ કરી શકાય છે. ત્યારબાદ આવે છે નંબર 4 અભ્યાસ સામગ્રી સાચવવા માટે. તમારી પાસે કોઈ પણ પ્રકારની તમારી અભ્યાસ સામગ્રી છે તમારે એને સાચવવી છે. સાચવવી મતલબ કે તેનો સંગ્રહ કરવો. કેવી રીતે તો કે અભ્યાસ સામગ્રી સાચવવી, તેનો સંગ્રહ કરવો. પેન ડ્રાઈવ, હાર્ડ ડિસ્કની મદદથી આ અભ્યાસ સામગ્રી છે તેને સાચવી શકાય. તેની અંદર કોઈ પણ પ્રકારની વિગતો છે તેને તમારે સાચવવી છે. તો સાચવવા માટે તેનો સંગ્રહ કરવા માટે તમારી પાસે કોઈ પણ પ્રકારનું સાધન એટલે કે ટેકનોલોજી કઈ છે તો કે પેન ડ્રાઈવ છે, હાર્ડ ડિસ્ક છે, અન્ય બીજા કોઈ પણ પ્રકારના ઉપકરણો છે કે તેની મદદથી તમે શું કરી શકો તો કે તમારા અભ્યાસ કરવાની સામગ્રી છે મતલબ કે તમે જે કોઈ પણ પ્રકારની વસ્તુ તૈયાર કરી છે અને એનો સંગ્રહ કર્યો છે એ સંગ્રહ કરેલી વસ્તુ છે તેને તમે શું કરી તો કે તમારા અભ્યાસની અંદર ફરી વખત પાછી જ્યારે જરૂરિયાત પડે ત્યારે તમે એનો ઉપયોગ કરવા માટે તમારી અભ્યાસ સામગ્રીને તમે સાચવી છે મતલબ કે તમે એનો સંગ્રહ કર્યો છે અને સંગ્રહ કરી અને એ વસ્તુને તમારા સમક્ષ શું કરી છે તો કે જ્યારે વારંવાર જરૂરિયાત પડે ત્યારે તમે તેનો ઉપયોગ કર્યો છે એટલે કે આને તમે સંગ્રહ કર્યો છે. ત્યારબાદ આવે છે નંબર 5 છેલ્લા લાસ્ટની અંદર અર્થશાસ્ત્રના અભ્યાસમાં ટેકનોલોજીના ઉપયોગનો છેલ્લો ઉપયોગ કે અન્ય સાધનો. આ અન્ય સાધનો ક્યાં છે તો કે અમુક પ્રકારના સાધનો એવા છે કે જેની અંદર એવા પ્રકારના સોફ્ટવેર છે
કે જે સોફ્ટવેરની મદદથી પણ તમે શું કરી શકો તો કે એ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ટેકનોલોજીનો ઉપયોગને ધ્યાનમાં રાખી અને અન્ય પ્રકારના સોફ્ટવેરને અલગ અલગ રીતે શું કરી શકાય તો કે તમારા કોમ્પ્યુટરની મદદથી તમે તેની અંદર સાચવી શકો. તો આ કમ્પ્યુટર જે ટેકનોલોજી છે કે જેની અંદર અમુક પ્રકારના અભ્યાસની અંદર ઉપયોગી વસ્તુ છે તે કઈ છે તો કે એ વસ્તુ છે તે કઈ તો કે કમ્પ્યુટર ટેકનોલોજી, કે આ છે તે તમારી કમ્પ્યુટર ટેકનોલોજી છે. આ કમ્પ્યુટર ટેકનોલોજીની અંદર આટલા પ્રકારની બાબતો છે તેને ધ્યાનમાં રાખી અને આ વસ્તુ છે તે આપણે વ્યવસ્થિત રીતે સરળતાથી સમજી શકીએ, જોઈ શકીએ અને જાણી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, અર્થશાસ્ત્રના અભ્યાસની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરવો કે અમુક પ્રકારની ટેકનોલોજીનો પણ ઉપયોગ થાય છે. તો અત્યારે આપણે જે ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ તે કઈ તો કે કમ્પ્યુટર. કમ્પ્યુટર છે એક પ્રકારની ટેકનોલોજી છે. આ ટેકનોલોજીને ધ્યાનમાં રાખી અને અમુક પ્રકારના જે તે કાંઈ તમારા વિષયો છે, વિષયને લગતી બાબતો છે, તે બાબતોને આપણે કોમ્પ્યુટરની મદદથી અને એને આપણે અહીંયા આપણા કોમ્પ્યુટરની અંદર વ્યવસ્થિત રીતે સરળતાથી જોઈ શકીએ. તેમાં પ્રેઝન્ટેશન બનાવવી એટલે કે તૈયાર કરવી, સ્લાઇડ શો કરવો અને તેને દર્શાવવો, એક્સેલ વર્કશીટ તૈયાર કરવી. એક્સેલની અંદર અમુક પ્રકારની બાબતો કીધી હતી એ કઈ તો કે સરવાળા, બાદબાકી, કોઈ પણ પ્રકારના હિસાબ કિતાબો કરવા અને એને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની બાબતો કરવી. આકૃતિને આલેખ દોરવા માટેના પ્રોગ્રામો છે તેની અંદર અમુક પ્રકારના આલેખોના પ્રોગ્રામો દોરવા છે તે દોરી શકાય. નંબર 4 તો કે અભ્યાસ સામગ્રી સાચવવા માટે કે એનો સંગ્રહ કરવો, તેને કોમ્પ્યુટરની અંદર સાચવવી અને તેને સંગ્રહ કરવો. તે સંગ્રહ કરવા માટેના સાધનો તો કે પેનડ્રાઈવ અને હાર્ડ ડિસ્ક. અને છેલ્લે લાસ્ટની અંદર 5મું તો કે અન્ય સાધનો. અન્ય સાધનોની અંદર સોફ્ટવેર કે અમુક પ્રકારના અલગ અલગ પ્રકારના સોફ્ટવેરોની મદદથી શું કરી શકાય તો કે આ વસ્તુ છે તેને આપણે સરળતાથી સમજી શકીએ અને જાણી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચર 8મો અર્થશાસ્ત્ર વિષયની અંદર અભ્યાસક્રમની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે એ ફરી વખત આપણે આ ભણ્યા છીએ. એ આજે તમને ફરી વખત પાછું એ હોમવર્ક કે જે હોમવર્કની અંદર આ 5 પ્રકારો છે તેની અંદર વિગતવાર વિગતો તમારે દર્શાવવાની. જે સમજાશે, જે મેં ભણાવ્યું છે તે ભણાવેલી બાબતો છે તે અંદરના ભાગની અંદર વિગતવાર તમારે સમજવી, લખવી અને યાદ કરી અને પછી સ્વાધ્યાય સ્વરૂપે આને તમારે યાદ રાખવી કે સ્વાધ્યાયની અંદર જે આપણે કમ્પ્યુટર ટેકનોલોજી શીખાશીએ એ ટેકનોલોજીનો ઉપયોગ અને સ્વાધ્યાયની અંદર એ કમ્પ્યુટર ટેકનોલોજી તમારે વિગતવાર વ્યવસ્થિત રીતે લખવાનું છે. તો આવી રીતે લખી અને તેને પાકું કરવાનું છે. ફરી વખત કહી દઉં છું કે આ જે આપણે શીખા તે અર્થશાસ્ત્રમાં અભ્યાસની અંદર ટેકનોલોજી હતી અને એ ટેકનોલોજી છે તે જ તમને સ્વાધ્યાયની અંદર કે કમ્પ્યુટર ટેકનોલોજી હોમવર્કની અંદર લખી પાકું કરી યાદ કરી અને તમારે એક બુક્સની અંદર ઉતારી લેવાનું. તો વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચરની અંદર બસ આટલું જ. અસ્તુ. જય